હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બેસનના મોદક. ગણેશ ચતુર્થી આવી રહી છે અને તમને બધાને ખબર જ છે કે મોદક છે ગણપતિ બાપાના ફેવરિટ છે. તો એવા જ આપણે ટેસ્ટી મોદક, બેસનના મોદક બનાવીશું આજે, જે ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. માત્ર 10 જ મિનિટ લાગશે. તો સૌથી પહેલાં તો મોદક બનાવવા માટે મેં ગેસની ફ્લેમને ઓન કરી અને 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધેલું છે. અહીંયા ઘી આપણે વધારે યુઝ નથી કરવાનું, 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે. બસ હવે ઘી મેલ્ટ થવા દેવાનું છે. તો ઘી અહીંયા આપણું મેલ્ટ થઈ ગયું છે. હવે અહીંયા મેં 1 વાટકી બેસન લીધેલો છે. બેસનને આપણે ઘીની અંદર સરસ રીતે શેકી લેવાનો છે. તો આ રીતે લો ફ્લેમ ઉપર ચલાવતા જઈએ અને બેસનને આપણે શેકી લઈશું. બેસનને આપણે કન્ટિન્યુઅસલી ચલાવવાનો છે, જેથી કરીને તળિયે બેસી ના જાય અને બળે નહીં. તો આ રીતે બેસનની અંદર થોડું ઘી છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. લગભગ 5-1 મિનિટ જેવો ટાઈમ લાગે છે બેસનને શેકાતા, વધારે નથી શેકવાનો. બેસનનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે નહીં શેકીએ. બસ હલકી એની કચાશ નીકળી જાય એટલો આપણે શેકવાનો છે. તો બેસન શેકાઈ ગયો છે અહીંયા. તો હવે આપણે એની અંદર એડ કરી દેવાનું છે અડધી વાટકી જેટલું દૂધ અને અડધી વાટકી જેટલી ખાંડ. ને થોડું એવું મેં ઝીણું નાળિયેરનું ખમણ એડ કરેલું છે. નાળિયેરના ખમણ એડ કરવાથી મોદકનો જે ટેસ્ટ છે ખૂબ જ સારો આવે છે. અને 2 ટેબલ સ્પૂન જેટલી મલાઈ એડ કરી છે. અહીંયા મેં મલાઈ છે ફ્રેશ લીધેલી છે. તમે મલાઈ એડ કરો તો હંમેશા ફ્રેશ જ લેવાની. હવે બધું મિક્સ કરી લઈશું. બસ હવે લો ફ્લેમ ઉપર આને કન્ટિન્યુઅસલી ચલાવવાનું છે. બસ આ રીતે બધું મિક્સ કરતા જઈએ ને લો ફ્લેમ ઉપર આપણે ચલાવતા રહીશું. હવે આ રીતે બધું મિક્સ કરી લીધા પછી આપણે એની અંદર એડ કરીશું થોડો એવો ફૂડ કલર. અહીંયા મેં યલો ફૂડ કલર લીધેલો છે. તમે ફૂડ કલર ના એડ કરો તો પણ ચાલે, ઓપ્શનલ છે બિલકુલ, પણ એનાથી કલર ખૂબ જ સારો આવશે મોદકનો. તો મેં એડ કરેલો છે. બસ હવે કન્ટિન્યુઅસલી બધું લો ફ્લેમ ઉપર આપણે ચલાવતા જવાનું છે. થોડી જ વારમાં છે મિશ્રણમાંથી ઘી છૂટું પડવા માંડશે. હવે તમે જોઈ શકો છો કે જે મિશ્રણ છે પેનને ચીપકવાનું બંધ કરી દીધું છે, પેનને છોડી દીધી છે. તો બસ હવે આ રીતે ચલાવતા જઈશું થોડી વાર, જ્યાં સુધી મિશ્રણ છે થીક ન થઈ જાય. અહીંયા આપણે મોદક છે આસાનીથી વળી જાય એટલું આપણે મિશ્રણને ઠીક કરવાનું છે. બસ તો હવે આપણું મિશ્રણ છે એકદમ શેકાઈ ગયું છે અને થીક પણ થઈ ગયું છે. તો હવે આપણે અહીં ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને મિશ્રણને ઠંડુ થવા માટે હું એક પ્લેટની અંદર લઈ લઈશ.
બસ હવે આને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દેવાનું છે. તો અહીંયા હવે ઠંડુ થઈ ગયું છે. તો આ રીતે મેં એક મોલ્ડ લીધેલો છે મોદક વાળવા માટે. મોલ્ડની અંદર આપણે થોડું ઘી લગાવી દઈશું જેથી કરીને જે આ મિશ્રણ છે ચોટે નહીં મોદકનું. તો આ રીતે હવે મોલ્ડને બંધ કરી એની અંદર આપણે મોદક વાળી લઈશું. તો આ રીતે મોદક તૈયાર છે. તો આ રીતે હું બધા મોદક વાળી લઉં છું. તો મિત્રો અહીંયા તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી એવા મોદક. હવે અહીંયા હું મોદકને ગાર્નિશિંગ માટે પિસ્તા એડ કરું છું ઉપરથી થોડા. તો મિત્રો તમને જો રેસીપી સારી લાગી હોય તો તમે ગણેશ ચતુર્થી ઉપર જરૂરથી બનાવજો અને મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ.